नमस्ते विद्यार्थी मित्रों, ऑनलाइन वीडियो लेक्चर में आप सबनो हार्दिक स्वागत छे। आज आपणे धोरण 6 गणित વિષયમાં ચેપ્ટર 2 પૂર્ણ સંખ્યાઓ વિશે અભ્યાસ કરીશું, જેમાં છે સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 4 કે નીચેનાનો યોગ્ય ગુણધર્મ ઉપયોગ કરીને ગુણાકાર શોધો। ચોથા દાખલાની રકમ શું છે તો કે યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને ગુણાકાર શોધવાના છે। તેમાં ચાર રકમ આપેલી છે, તો જો પહેલો દાખલો તો કે 738 ગુણ્યા 103, તો તમારે ડાયરેક્ટ ગુણાકાર નથી કરવાનો, તમને આવે એવી રીતે આવી રીતે આપણે ગુણાકાર કરવાનો નથી। આપણે શું કરવાનું છે, ગુણધર્મનો ઉપયોગ કરીને ગુણાકાર કરવાનો છે। મતલબ જો આવી 738 ગુણ્યા 103 છે, તો 103 ને ભાગ પાડી દે, 738 એકદમ રાખી 103 ના ભાગ પાડી શું કરશે કે 100 + 3 થાય। 103 ને હું કરી શકું 100 + 3, એ કયો ગુણધર્મ લખાયો તો કે એ તમારે કેવું હોય તો વિભાજનનો ગુણધર્મ। કયો ગુણધર્મ, ચાલો સમજાઈ ગયું। હવે શું કરશે, હવે તમને આવે છે ગુણાકારનું સરવાળા પર વિભાજન, એટલે કે 738 ને 100 વડે પણ ગુણશી અને 738 ને 3 વડે પણ ગુણશી। આપણે આગળ એવું ભણી ગયા છે, ઉદાહરણમાં મેં તમને જો દેખાડ્યું હતું કે 700 સરવાળે જે થિયરી કહેતા કે સરવાળાનો ગુણાકાર પર વિભાજન અથવા તો ગુણાકારનો સરવાળા પર વિભાજન, તો શું કરશી કે 738 ગુણ્યા 100, 738 ગુણ્યા 100, 100 નો વાર આવે કે પછી કઈ નિશાની છે, પ્લસ 738 ગુણ્યા 3। ચાલો કદા આનો ગુણાકાર તમને આવડે છે, 738 ગુણ્યા 100 એટલે કે પાછળ 2 શૂન્ય લગાવ્યું, પ્લસ ના પ્લસ 738 ગુણ્યા 3 આપણને ડાયરેક્ટ આવડે નહીં, તો આપણે શું કરશે પાછળ રફ પેજમાં કરીએ છીએ। જો તમને ડાયરેક્ટ આવડે કેવી રીતે, તો કે 3 8 24 નો ચોકડો વધી 2, 3 3 9 ને 2 11 નો એક કરો વધી 1, 3 7 21 ને 22, તો કેટલો આવ્યો 22। ચલો પણ જો ડાયરેક્ટ ન આવે તો આપણી પાસે છે ગુણાકાર કરો, આવો સરખો જો ડાયરેક્ટ આવે તો ડાયરેક્ટ અને ગુણાકાર કરવો પડે તો પાછળ રફ પેજમાં આપણે ગુણાકાર કરીએ। હવે આ બે નો સરવાળો કરો, 4 0 1 1 2 ને 8 10 નો 0 વધી 1 2 ને 3 5 ને 1 6 7 ના 7, જો ડાયરેક્ટ સરવાળો આવે તો ભલે, નો આવે તો સરવાળો પણ આપણે કરવા જવાનો, બે ને ડાયરેક્ટ સરવાળો કરી દીધો। ચાલો સમજાઈ ગયું, આ દાખલો કર્યો એવી જ રીતે આ ત્રણેય દાખલા કરવા, કાંઈ ફેર કરવાનો છે નહીં। જો કરતા જાય 854 ગુણ્યા 102 રકમ 102 ના ભાગ પાડી શું ભાગ પડશે 100 + 2, તો હવે અહીંયા તમે કહી દીધો કે શું છે વિભાજનનો ગુણધર્મ, જે આપણે આગળ થિયરીમાં જોયો હતો તે। તો 854 ગુણ્યા 100, હવે 854 ગુણ્યા 100 પ્લસ 854 ગુણ્યા 2, ચાલો 854 ગુણ્યા 100 કરો તો ગુણાકાર તમને આવડે છે ડાયરેક્ટ, પ્લસ 854 ગુણ્યા 2 નથી આવડે તો ડાયરેક્ટ કરો, જો 2 4 8 2 5 10 2 8 16 ને 17, આનો હવે સરવાળો કરો, જો તમને ડાયરેક્ટ ન આવડે તો તમે પાછળ કરી શકો છો, હું ડાયરેક્ટ કરું 8 0 0 0 0 0 7 ને 4 11 નો 1 વધી 1 1 ને 2 5 7 87108। ચાલો એવી રીતે આ ત્રીજો, બધા સરખા જ છે, જો હવે અહીંયા 100 + 8 નહીં આવે, અહીંયા 102 હતા, 1008 છે તો શું આવશે 1000 + 8, કાંઈ ફેર પડે નહીં, 100 હતા તો 1000 થઈ ગયા, અહીંયા શું કર્યું રકમ, હવે જો હવે રકમ નથી લખી ડાયરેક્ટ ભાગ પાડી દીધા, અહીંયા વિભાજનનો ગુણધર્મ લગાવ્યો, હવે આનો ગુણાકાર કરો, આનો ડાયરેક્ટ જીરા મૂકી શકો, આનો ગુણાકાર કરો 68 64 નો ચોકડો વધી 6 8 5 40 40 ને 6 46,
आठ दू सोल सोल ने चार वीस कितना आयो 2064 હવે આનો સરવાળો તો જો 3 સુધી 0 છે તો 3 સંખ્યા એમ લખી નાખો 8 ને 2 10 નો 0 વધી 5 ને 1 6 તો કેટલા આવ્યા 260064 થઈ ગયું ત્યાર પછી આ પણ એવો જ છે પણ આમાં શું છે આગળ આવ્યું છે 1000 + 5 ગુણ્યા 168 કારણ તમે આપી શકો શું વિભાજનનો ગુણધર્મ જે અત્યાર સુધી 3 કર્યો એ જ આવો છે હવે આમાં ઊંધું છે 168 ગુણ્યા 4 પાછળ છે એ કાઈ આપણે જોયું તો ક્રમનો ગુણધર્મ તો એમાં કાઈ ફેર પડે નહીં ગુણ્યા 168 ગુણ્યા 5 અહીંયા શું કરવાનું 168 ગુણ્યા 4 પ્લસ 168 ગુણ્યા 5 ઊંધું કરવાનું 168 ગુણ્યા 4 168 ગુણ્યા 5 ચાલ 168 ગુણ્યા 4 કરો प्लस 168 गुणिया 5 करो तो डायरेक्ट नो तो 5 जता 40 नो 0 बढ़ती 4 5 6 30 ने 4 34 3 5 6 5 ने 3 8 चलो હવે આનો સરવાળો કરો ડાયરેક્ટ થઈ જાય એમ છે તેમ તો કે 3 આંકડા સુધી 0 છે અને 3 આંકડા છે તો આ આનો જવાબ 168840 ચાલો આ દાખલા લખી લ્યો સમજાઈ ગયા આ દાખલા चलिए जो हमें त्यार पची ना दाखला दाखला नंबर 5 इधर हमारे दाखला जो अच्छे कुछ प्रश्न कोई रोक के लो आपने चाहे पांच मानी रखो मैं चल जो आज चार ही दाखला आपने ना कहीं ना ये सब खा जाए હવે દાખલા નંબર 5 કોઈ ટેક્સી ડ્રાઈવર છે એને પોતાની ગાડી એટલે ગાડીમાં પેટ્રોલ પુરાવ્યું સોમવારે 40 લીટર પેટ્રોલ પુરાવ્યું બીજા દિવસે એટલે મંગળવારે 50 લીટર પેટ્રોલ પુરાવ્યું અને પેટ્રોલની કિંમત 65 રૂપિયા હતી તો એને કેટલા રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું અથવા તો કેટલા પૈસા ખર્ચો કર્યો તો આપણે પહેલા લખી કે સોમવારે કેટલું પુરાવ્યું મંગળવારે કેટલું પુરાવ્યું અને કુલ કેટલું થયું એના ઉપર આપણે શું કરશું ત્રિરાશિ જો સોમવારે પુરાવેલું પેટ્રોલ ઈ રકમમાં જોજો સોમવારે પુરાવેલું પેટ્રોલ કેટલું છે 40 લીટર બીજા દિવસે એટલે કે મંગળવારે અથવા તો બીજા દિવસે પુરાવેલું પેટ્રોલ કેટલું છે બીજા દિવસે 50 લીટર હવે એમ કીધું કે પેટ્રોલનો ભાવ કેટલો છે 65 રૂપિયા તો કુલ કેટલો ખર્ચો થયો કુલ ખર્ચો શોધવો હોય તો પહેલા શું કરવું પડે કુલ કેટલું પેટ્રોલ પુરાવ્યું તો આપણે લખી કે કુલ પુરાવેલું પેટ્રોલ બરાબર 40 + 50 કેટલું થાય 90 લીટર તો એને કેટલું પેટ્રોલ પુરાવ્યું 90 લીટર પણ હવે એમ લખી કે 1 લીટર ત્રિરાશિ મૂકી છો તમને એમ કીધું કે પેટ્રોલની કિંમત 65 રૂપિયા પ્રતિ લીટર એટલે કે 1 લીટરના 65 રૂપિયા આપણે લખી કે 1 લીટર પેટ્રોલની કિંમત બરાબર 65 રૂપિયા પણ તમે એને પુરાવ્યું કેટલું તો કે 90 લીટર તો 90 લીટર પેટ્રોલની કિંમત કેટલી થાય આ ત્રિરાશિ તમારે યાદ રાખવાની છે ફરીથી તમને એમ કીધું 65 રૂપિયા પ્રતિ લીટર એટલે આપણે કીધું કે 1 લીટર પેટ્રોલની કિંમત બરાબર 65 રૂપિયા પણ આપણી પાસે કેટલા લીટર છે 90 લીટર 90 લીટર પેટ્રોલની કિંમત બરાબર શું કરવાનું ચોકડી ગુણાકાર આ 90 ને 65 નો આ ક્રોસ આ ક્રોસ ગુણાકાર કરવાનો કેવો ક્રોસ આને અહીંયા ઉપર લઈ જવાનું આની હોય એની સાથે ગુણાકાર આને નીચે લઈ જવાનું એટલે કે અહીંયા જે હોય આગળ ચાર સંખ્યા આવે એટલે આયા આયા અને આયા ત્રણ સંખ્યા આવે એટલે એને શું કરવાનું ત્રિરાશિ મૂકી અને નીચેનો જવાબ શોધવાનો તો ત્રિરાશિ મૂકવાની એટલે કે ચોકડી ગુણાકાર 90 અને 65 નો ગુણાકાર કરવાનો છેદમાં 1 90 અને 65 નો ગુણાકાર કરવાનો છેદમાં 1
चलो 9 × 65 करो, छेद में 1 लिए तो हमने कहो छे तटस्थ संख्या है, तो 1 लखी के नो लखी काई छेद पड़े नहीं। तो अब चलो आप इनो गुणाकार करो 9 × 65 नियम नो 0 6 0 0 6 नवा 54 5 0 0 5 नवा 45 तो कितना आयो 58.50 रुपया, कितना आयो 58.50 रुपया। आप लिख सके नीचे तो ड्राइवरे पेप्सी में 5,850 रुपया जेटलो खर्च करियो, समझाई गयो? पर यदि तुमने भी तो सोमवार आटलू पूरा यो मंगलवार आटलू तो आपने कुल शोधी त्रि राशि मूकी दी। जो एना पछी नो दाखलो जो एना पछी नो दाखलो जो आटलू आवत छे छतो दाखलो कोई दूध वाला होटल में सवारे 32 लीटर दूध और सांजे 68 लीटर दूध आपे छे, दूध की कीमत 45 रुपया प्रति लीटर हो तो दूध वाला ने रोज कितनी आवक थती हसे। तो आमा आ तो एवी रीते सवारे आपेल दूध केतु आपे छे जो जे रकम में तो के 32 लीटर ने पछी तेज दिवसे सांजे आपे छे तो के सांजे आपेल दूध કેટલો છે 68 લિટર। તો હવે એક દિવસમાં કેટલી આવક થતી હશે જો 45 રૂપિયા પ્રતિ લિટર ભાવ હોય તો? તો આપણે હવે કુલ દૂધ આપ કુલ આપેલ દૂધ ઓમાં કેમ કુલ પેટ્રોલ જોઈતું હતું એવી રીતે આપણે આમાં કુલ આપેલ દૂધ 32 લિટર + 68 લિટર ભાઈનો સરવાળો કરો છે 6 × 9 = 10 100 લિટર કુલ દૂધ કેટલું થયું 100 લિટર। પણ હવે તમને ખબર છે જો તમને કીધું છે કે 1 લિટર દૂધનો ભાવ કેટલો છે રકમમાં જોવો છે દૂધનો ભાવ કેટલો આપ્યો છે 45 તો કે 1 લિટર દૂધની કિંમત બરાબર 45 રૂપિયા પણ 1 લિટર નથી આપણી પાસે કેટલું છે 100 લિટર તો 100 લિટર દૂધની કિંમત બરાબર ત્રિરાશિ ઓમાં કે લીધું છે 100 અને 45 100 × 45 એક ક્યાં આવી જશે નીચે તો ચાલો 100 × 45 કરો તો ડાયરેક્ટ જવાબ તમને આવે છે કેટલો 45 રૂપિયા હવે જો આપણે કહી શકીએ શું લખવાનું નીચે તમારી પાસે શું માંગ્યું છે તો એક દૂધ વાળાને રોજ કેટલી આવક થતી હશે તો આપણે લખી કે તો दूध वाला ने रोज 4,500 रुपया आवक थती हशे। चलो छे ने भाई दाखला सरका लखी लियो त्यार पछी छेलो दाखलो जोई ले सातमो नीचेनी संख्या ने योग्य जोड़ता मां जोड़ो શું કરવાનું છે જોડકા જોડવાના છે એમાં છે 425 × 136 = 425 છ
જવાબ આપણે નીચે લખશી. ત્રીજું છે ગુણાકારનું સરવાળા પર વિભાજન. ચાલો તો નીચે જવાબ લખી નાખી. પેલો બીજો અને ત્રીજો. પેલો શું છે કે 425 ગુણ્યા 136 બરાબર 425 ગુણ્યા 6 પ્લસ 30 પ્લસ 100. તો શું કર્યું છે તો કે ગુણાકાર હતો એમાંથી શું કર્યું સરવાળો કર્યો. જો તો ગુણાકારમાં ક્રમ બદલાયો છે ના સરવાળામાં ક્રમ બદલાયો છે આમાં તો કે ના. શું કર્યું છે તો કે ગુણાકારનું સરવાળા પર વિભાજન કર્યું છે. તો એક સામે શું આવશે સી. બીજું 2 × 49 × 50 તો સમજાઈ ગયું આ લખી નાખો. તો આટલું રાખી હવે આના પછીના વિડીયોમાં આપણે આગળના બીજા દાખલા એટલે કે સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું.